તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ. ગુજરાતીઓ હોય અને ધંધા પાણી કેમ ચાલે છે એવું ન પૂછે તો કેવી રીતે ચાલે, રાઈટ? એટલા માટે જ gujaratimiddle.com તમારા સુધી લઈને આવ્યું છે બસ છે તો બિઝનેસ છે. બસ છે તો બિઝનેસ છે એક એવું સેગમેન્ટ છે જેમાં આપણે એવા લોકો સાથે વાત કરીશું જે કંઈક જુદું કરે છે અથવા તો એવું કરે છે જેના વિશે આપણને ખબર નથી પડતી પણ આપણને શીખવું છે. કારણ કે બોસ પૈસા તો બધાને કમાવા છે ને કોણ કેવી રીતે આગળ વધ્યું, કોણે કઈ રીતે પોતાનું બિઝનેસ સેટઅપ કર્યો, કોણે સ્ટાર્ટઅપ કઈ રીતે ચાલુ કર્યું અને કોણ એવું કામ કરે છે જે આપણને કોમ્પ્લિકેટેડ લાગે છે પણ એ લોકો માટે બહુ સહેલું છે. એવી જ એક વ્યક્તિ આજે આપણી સાથે છે, ફોરમ છેડા. એ છે CMT, રાઈટ? યસ. જો મેં બહુ ધ્યાન રાખીને આ વસ્તુ કીધી કારણ કે મારે એમાં લોચા નહોતા મારવા. સો વેલકમ ફોરમ. gujaratimiddle.com બહુ ખુશ છે કે આજે અમે તમારી સાથે વાત કરીએ છીએ કારણ કે પહેલા તો તમારે અમને આ CMT નું જરા વિગતવાર ફૂલ ફોર્મ સાથે એ શું છે એ થોડું તમે સમજાવો તો દેટ વિલ બી અમેઝિંગ. સો ફર્સ્ટલી CMTનો ફૂલ ફોર્મ છે ચાર્ટર્ડ માર્કેટ ટેકનિશિયન અને સો બેસિકલી આઈ એમ અ ચાર્ટર હોલ્ડર. તમે CFA સાંભળ્યું હશે. Yes. સો દેટ ઇઝ બેસિકલી મોર ફોર પીપલ હુ આર ફાઇનાન્શિયલ એનાલિસ્ટ, જો ફંડામેન્ટલ્સ જોતા હોય, બેલેન્સ શીટ્સ વાંચતા હોય અને પછી એનાલાઇઝ કરે છે કંપનીનું. અને ટેકનિકલ એનાલિસ્ટ એ છે જો પ્રાઇસ ચાર્ટ જોઈએ છે, જો પહેલાં શું ભાવ હતું અને કંઈક સપોઝ કંઈ ઇવેન્ટ થઈ હોય અને અધરવાઇઝ એના પેરામીટર્સ હોય અલગ અલગ, એ પ્રાઇસ ચાર્ટ જોઈને અમે એનાલાઇઝ કરીએ કે હવે પ્રાઇસ શું એક્સપેક્ટેડ છે, ક્યાં જવાની શક્યતા છે. સો એવી રીતને તો ટેકનિકલ એનાલિસ્ટ કોર્સ અને US બેઝ છે. તો મેં 2015માં કર્યું હતું અને ત્યાર પછી હવે દેટ ઇઝ હેલ્પિંગ. અને અત્યારે હવે ઘણા બધા ઇન્ડિયામાં પણ ઓફિસ છે અને ઘણા લોકો હવે કરે છે. દેર વર વેરી ફ્યુ વિમેન દેટ ટાઈમ ડુઈંગ ઇટ, બટ નાવ વી હેવ લોટ ઓફ વિમેન ઓલ્સો. એટલે હવે એવરેજ ઇન્ડસ્ટ્રી સ્ટેન્ડર્ડ્સના હિસાબે મેન વિમેન બે આ કોર્સ અવેલેબલ છે. ને ઇનફેક્ટ પ્રોફેશનલી એ લોકો કોઈ કંઈક લેવલ પર પહોંચી ગયા હોય એના પછી પણ આ લોકો કરે છે, જસ્ટ ટુ અન્ડરસ્ટેન્ડ દેટ અચ્છા મને એન્ટ્રી લેવલ્સ મારી અગર ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, આ પ્રાઇસ સારું બરાબર છે કે નથી, તો એના કારણ પણ આ હવે ભણવા લાગ્યા છે. સો ઇટ ઇઝ નાઉ ક્વાઇટ એન ઇન્ટરેસ્ટિંગ વન. એના વિશે થોડી વધારે વાત કરીએ પણ આઈ વિલ આસ્ક યુ કે આ કોર્સ શું કામ કર્યો, કારણ કે એઝ મચ એઝ આઈ નો યુ કમ ફ્રોમ અ વેરી ડિફરન્ટ બેકગ્રાઉન્ડ. Correct. અને પછી આ કરવું, વોટ ઇઝ યોર પર્સનલ સ્ટોરી? Well, actually, મેં ગ્રેજ્યુએશન કર્યું and I joined a branding company, one of my friend's company, and he was doing this technical analysis. તો ત્યાં બહુ બધી બુક્સ હતી ઓફિસમાં. તો જ્યારે થોડું ઓછું કામ હોય, બિકોઝ યુ જસ્ટ ગેટિંગ, યુ આર અ ટ્રેની, તો ખાલી ભણવાનું, યુ જસ્ટ લર્નિંગ એવરીથિંગ, તો ટાઈમ હોય વાંચવા માટે. સો આઈ સ્ટાર્ટેડ રીડિંગ લોટ ઓફ બુક્સ. અને દેન ધીસ વોઝ લાઈક વેરી ન્યૂ સબ્જેક્ટ, પણ બ્રાઉઝ કરું તો એટલું કંઈ મળતું નહોતું. દેર વર લોટ ઓફ પ્રોફેશનલ્સ જો CNBC ને ત્યાં આવતા હતા, પણ આ ભણવા માટે કંઈક હતું નહીં પ્રોપર. અને પછી નાના નાના BSc ના કોર્सेस હતા એ કર્યા અને દેન બાય અરાઉન્ડ 2-3 years આઈ જસ્ટ બ્રાઉઝ અને આઈ કેમ અક્રોસ ધીસ CMT. ત્યારે MTA, દેટ ઇઝ માર્કેટ ટેકનિશિયન્સ એસોસિએશન હતું. તો એ એસોસિએશનમાં પછી આ કોર્સ જોયું એન્ડ દેન આઈ વોઝ લાઈક ચલો હવે આમાં જ આગળ વધીએ. સો ધીસ એન્ટાયર પ્રાઇસ ચાર્ટ, ગ્રાફિકલ, આ બધું જોયું, then that was more interesting. પછી એના પહેલાં મેં CFA પણ ટ્રાય કર્યું, બટ ઇટ હેડ મોર ફંડામેન્ટલ્સ ને મારું હજી ટેકનિકલ્સમાં જ હતું. સો દેન આઈ વોઝ લાઈક નો, લેટ મી ફાઇન્ડ આઉટ સમથિંગ. ને ત્યારે આ કોર્સ મળ્યું તો આઈ વોઝ લાઈક ઓકે, આઈ મૂવ ફોરવર્ડ. અને આમાં પછી જ્યારે હું જતી હતી જોબ્સ માટે, ઇન્ટરવ્યૂઝ માટે, સો દે વર ઓલ્સો લિટલ સરપ્રાઇઝ દેટ ઓકે નાઉ ધીસ CMT ઇઝ કમિંગ અપ. અને આ અચ્છા હવે લોટ ઓફ વિમેન આર ઓલ્સો ડુઈંગ ઇટ. અધરવાઇઝ બહુ હજી મેનમાં હજી વધારે હતું. બટ પછી આઈ જોઈન એઝ અ રિલેશનશિપ મેનેજર ઇન અ કંપની. અને એના પહેલાં નાની ઇન્ટર્નશિપ હતી, જસ્ટ લર્નિંગ પર્પઝ, બિકોઝ હું બ્રાન્ડિંગમાં હતી એન્ડ ઇટ્સ અ કમ્પ્લીટ સ્વિચ ટુ અ ડિફરન્ટ ફિલ્ડ. સો દેન I understood what the markets are, અને પછી as a relationship manager speaking to clients helped me a lot to understand what exactly they are looking at, કે એ લોકોનું perspective પણ જોવું પડે. So that was a very much like a ground level work અને it helped me to understand better. અને ત્યાં જ મારું જ્યારે લાસ્ટ લેવલ, 3 લેવલ હોય CMTsના, તો I cleared my level 3 and I was quickly promoted to being an analyst, research analyst. So when I started, when I took that position of a research analyst, so it was again another different game from a company's perspective.
સો દેટ વોઝ વેરી ઇન્ટરેસ્ટિંગ ટુ લર્ન. અને ત્યારબાદ પછી આઈ મૂવ ટુ અનધર કંપની, પછી જસ્ટ પ્રોગ્રેસિંગ. દેન એઝ એન એસોસિએટ ટેકનિકલ એનાલિસ્ટ આઈ વોઝ વિથ KR ચોકસી ઓલ્સો. એન્ડ દેન આઈ મૂવ્ડ ટુ એન AI ફંડ. ત્યાં ટ્રેડિંગ ડેસ્ક હેડ હતી અને ત્યાં આટલું એક્સપિરિયન્સ લઈ લીધું પછી આઈ વોઝ લાઈક ઓકે નાઉ આઈ કેન લુક એટ સ્ટાર્ટિંગ ઇન્ડિપેન્ડન્ટલી સમથિંગ. So then after learning from every aspect, from being a relationship manager, technical analyst, head, because it comes lot of aspects બધું કવર થાય છે, તો એ બધું એક્સપિરિયન્સ લીધું અને પછી આઈ વોઝ લાઈક ઓકે નાઉ આઈ કેન સ્ટાર્ટ એન્ડ આઈ કેન રન માય ઓન એડવાઇઝરી. સો પછી સેબી રજિસ્ટ્રેશન માટે અપ્લાય કર્યું. સો સેબી રજિસ્ટ્રેશન માટે અપ્લાય કર્યું અને પોતાની Advisory start. એડવાઇઝરી જે શરૂ કરી તમે, હાઉ ઇઝી ઓર ડિફિકલ્ટ ઇટ વોઝ? કેટલો ડર લાગેલો, કારણ કે પોતાનું કંઈ પણ શરૂ કરવું, કરેક્ટ. it's not I completely agree. Easy. Because મને હજી I was with that own mindset that ના હું જોબ કરીશ and that is how okay you are little more secure કે તમને monthly salaries આવે છે, you have an income. પણ જ્યારે તમે ઇન્ડિપેન્ડન્ટલી ચાલુ કરો છો you are little uncertain કે હવે આમાં ક્યારે મને રેવન્યુઝ મળશે નહીં મળે, તો એ બધું તો ક્વેશ્ચન માર્ક્સ, એ ડર હોય. બટ આટલું એક્સપિરિયન્સ લેવા પછી મને લાગે કે હું બીજા માટે કમાઉં છું તો મારા પોતા માટે શું કામ ના કમાવું. તો ત્યારે પછી આઈ વોઝ લાઈક કે ના, આઈ શુડ ટેક અ સ્ટેપ. ઇટ્સ નોટ અ બિગ થિંગ કે ઇફ યુ ફેલ ઇટ્સ ફાઇન, પણ અગર હું નહીં કરું તો ખબર નહીં પડે. એક્ઝેક્ટલી. તો દેટ વોઝ ધ હોલ થિંગ. આઈ ડોન્ટ વોન્ટ ટુ રિગ્રેટ ઇટ લેટર કે મેં નહીં કર્યું. તો ફેમિલી ફ્રેન્ડ્સ બધા સપોર્ટ તો કરવા હતા જ કે યુ સ્ટાર્ટ, યુ સી હાઉ ઇટ ઇઝ ગોઈંગ. એવી રીતના સ્ટાર્ટ કર્યું and it's been more than a year કે હવે હજી I'm independently doing well and I don't regret કે મેં ચાલુ કર્યું છે. અને કશું આમ જોવા જઈએ, ભલે we call it an advisory, પણ in a way it's a startup kind of thing, right? Absolutely. તો સ્ટાર્ટઅપ ની પાછળ હંમેશા બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી હોય કે યાર એક ડાઇનિંગ ટેબલ લઈને ડ્રોઈંગ રૂમમાં કે વિન્ડો પાસે બેસીને કામ ચાલુ કરી દીધું or something like that. What's Yeah, your story? What's when the I weirdest incident? આ શરૂઆત થઈ ત્યારનો. વિયર્ડેસ્ટમાં તો સમહાઉ મને બહુ જ ડર હતું, બટ મોર દેન મી પીપલ અરાઉન્ડ મી વર વેરી કોન્ફિડન્ટ દેટ યુ વિલ બી એબલ ટુ ડુ ઇટ. એટલે કેવી રીતના થશે, દેટ વોઝ અ બિગ ક્વેશ્ચન માર્ક કે રેવન્યુઝ, કેમ કે કોઈ કોન્ટેક્ટ્સ નહીં, બિકોઝ વેન યુ વર્કિંગ વિથ અ કંપની તો થોડા આપણા રિલેશન્સ કંપની અથવા ઇન્ડસ્ટ્રી સાથે હોય, બટ દેટ ઇઝ ફ્રોમ અ કંપનીને તમે Companies. રિપ્રેઝેન્ટ કરો છો. Yeah. તો ઇન્ડિપેન્ડન્ટલી કરવું, કેટલું કોઈ સપોર્ટ આપશે નહીં આપશે, તો એ મોટો ડર હતો. પણ પછી જ્યારે એમ જ વાત કરું ઘરે તો દે લાઈક બટ યુ નો વોટ યુ રિક્વાયર ઇઝ યોર ઓન લેપટોપ, યુ રિક્વાયર, યુ આર ડુઈંગ એવરીથિંગ ઇઝ ઓલ ડિજિટલ, સો you don't have to feel really scared or fear about it. તો I just started off કે ઘરે મારા જ રૂમમાં, બેડરૂમમાં આઈ જ સ્મોલ જગ્યા હતી, ત્યાં એક ટેબલ અને ચેર સેટઅપ કરીને ઇટ સ્ટાર્ટેડ ઓફ. અને ધીરે ધીરે સિન્સ ધ CMT એસોસિએશન છે તો એક ગ્રુપ છે, સો આઈ નો દેટ ઓકે આઈ કેન સ્પીક ટુ સમબડી કે કંઈક હશે, યુ કેન સ્ટાર્ટ રાઇટિંગ આર્ટિકલ્સ ફોર અ પબ્લિશર. ઇટ્સ ઇકોનોમિક ટાઈમ્સ માટે મેં સ્ટાર્ટ કર્યું લખવા. તો કંઈક ના કંઈક એક પછી એક આવતું ગયું. ઇટ ટેક્સ ટાઈમ અને પેશન્સ તો જોઈએ જ ડેફિનેટલી, અને સ્પેશિયલી વેન માર્કેટ્સ આર નોટ ઇન યોર ફેવર, તો ત્યારે તો પેશન્સ બહુ જ જોઈએ. દેટ ઓકે યુ કીપ વર્કિંગ હાર્ડ, ઇટ્સ ફાઇન, રિઝલ્ટ આવશે, બટ થોડું પેશન્ટ રહેવું પડે. દેટ વોઝ અ ફેસ વેન ઓક્ટોબર ડિસેમ્બરમાં કે માર્કેટ્સ નહોતા ચડતા અને પછી શું કરવાનું, કોલ્સ આર નોટ વર્કિંગ સમટાઈમ્સ, કે માર્કેટ્સ નીચે જ જાય છે, વોટ એવર યુ ટ્રાય ઇઝ નોટ વર્કિંગ. So it's like, okay, leave it, થશે. And luckily clients were also very supportive. They didn't have any question marks. I got my first client the moment I started my advisory. In a month's time client આવી ગયા હતા બે. So I was like, okay, when I am getting, there is some trust that people are trusting me, so I can do it. Yet that bad phase was also seen, not a bad phase, I would say it's just a starting, that it's not yet picking up. So પછી the pace picked up post March when the markets also started doing very well. તો પછી there was like ચલો હવે મજા આવે છે, હવે ક્લાયન્ટ્સ આવે છે, માર્કેટ સારી છે. અને લકીલી આઈ વુડ સે દેટ એવરીથિંગ વર્કડ વેલ. સપોર્ટિંગ અગર કામમાં હોય તો ઇકોનોમિક ટાઈમ્સ ઇઝ અ વેરી ગુડ પ્લેટફોર્મ. ET નાવ પર આવવું ઇઝ ઓલ્સો બિગ એક્સપોઝર. સો સ્પીકિંગ ટુ યુ ઇઝ અગેન અ બિગ એક્સપોઝર. સો લોટ ઓફ થિંગ્સ હેલ્પ્ડ અને ચાલે છે ટચવુડ. અને હવે આપણે વાત કરીએ કે I remember when I was in college, commerce ભણતા હોય એવા ઘણા બધા લોકો they are
ડુઈંગ CA ને પછી કાંઈક બીજું ને કાંઈક ત્રીજું, જસ્ટ ફોર ધ સેક ઓફ ક્લેરિટી ઓફ ધ યંગર ઓડિયન્સીસ. ઓફકોર્સ આજકાલ તો બધા બહુ જ અપડેટેડ હોય છે, પણ ધ બેસિક ડિફરન્સ બિટવીન અ CA એન્ડ વોટ યુ આર ડુઈંગ, અને તમે જ્યારે સેબી રજિસ્ટર્ડ એનાલિસ્ટ હો ત્યારે એનાથી શું ફરક પડે? એમાં અગર ફર્સ્ટ તો જ્યારે હું પણ ગ્રેજ્યુએશન કરતી હતી કોમર્સમાં, આઈ હેડ નો આઈડિયા કે આ શું સબ્જેક્ટ છે, આવું કંઈ હોય છે. મને ખબર છે ફંડામેન્ટલ એનાલિસિસ બધા કરે છે, સો દેટ ઇઝ ધ ઓનલી થિંગ, પણ આવું કાંઈ હોય છે મને નહોતી ખબર. અને પછી જ્યારે હું બ્રાન્ડિંગમાં હતી ને પછી બુક્સ ખોલી અને વેન યુ સ્ટાર્ટ બ્રાઉઝિંગ, એક જગ્યાથી બીજી જગ્યા પર પહોંચો તો એમાં પણ એટલું લર્નિંગ હોય છે દેટ ઇટ્સ સમવેર સેલ્ફ લર્નિંગ જ આવે. કોઈ તમને કહે છે તો CA કર, તું CS કર, તો આપણને ખબર છે દેટ ઇઝ ધ ઓનલી ફિલ્ડ. બટ ધ મોમેન્ટ યુ સ્ટાર્ટ ડુઈંગ યોર ઓન રિસર્ચ, એ તમને એટલું ખબર છે કે એટલી બધી એવેન્યુઝ છે અને સ્પેશિયલાઇઝેશન છે દેટ વન કેન ગો ફોર પ્રોબેબલી ધ સ્મોલેસ્ટ થિંગ, કે આમાં સ્પેશિયલાઇઝેશન છે, એકદમ નિશ એરિયા થઈ જાય છે. અને સપોઝ CA હોય છે, સો ઇટ કમ્સ ટુ યોર રિટર્ન ફાઇલિંગ એન્ડ એવરીથિંગ. અને એક્ઝેક્ટલી. અને જો મારું સપોઝ ટેકનિકલ એનાલિસિસ કહું, ઇટ્સ પ્યોરલી યુ લુક ઇન ટુ ટ્રેડિંગ ઓર યુ લુક ઇન ટુ ઇન્વેસ્ટિંગ. હવે આપણને ઘણા લોકો, તમને પણ આવી હશે કે આ ટીપ મળી છે કે આ સારું છે લઈ લો કરીને, કે આમાં તમે ઇન્વેસ્ટ કરો ફોર શોર્ટ ટર્મ ઓર લોંગ ટર્મ, બટ ડુ યુ નો ઇફ ઇટ ઇઝ ધ રાઇટ એન્ટ્રી ઓર નોટ? હવે તમને કોઈ કે આજે કીધું હોય કે આ XYZ સ્ટોક સારો છે, યુ બાય ઇટ, પણ આજે તમે જે ઓલરેડી અપ બાય 10%, યુ વિલ ફિયર કે હું લઉં કે ના લઉં, ઓલરેડી 10% વધી ગયું છે, હવે લઉં કે નહીં લઉં. સો ધીસ ઇઝ વેર ટેકનિકલ એનાલિસિસ હેલ્પ, કે મને એન્ટ્રીઝ જોવા કે આ રાઈટ લેવલ છે કે નહીં. ભલે 10% વધ્યું છે પણ મને લાગે છે કે આ ચાર્ટ પર કે હજી સારો છે, આઈ વિલ બાય ઇટ. ઓર દેર આર ડિફરન્ટ સ્ટ્રેટેજીઝ યુ કેન વર્ક ઓન ઇટ, કે અત્યારે લઉં પછી થોડું લઉં. બટ એ એકચ્યુઅલી એક પ્રોફેશનલ લર્નિંગ કહેવાય. આપણે અત્યારે હવે જો એક્સપિરિયન્સ લોકો, એ લોકોને આઈડિયા હશે કે અત્યારે થોડું લઉં છું, પછી નીચે આવે તો લઈશ. બટ એ હેલ્પ કરે કે જો આ કે ટ્રેન્ડ શું છે, ઉપર ટ્રેન્ડ છે આ સ્ટોકનું કે નથી, તો એ બધું દેટ હેલ્પ. સો આ સ્ટડી એકદમ અલગ થઈ જાય છે. અને એની એબ્સોલ્યુટલી સ્ટોક માર્કેટ સાથે જ સંબંધ છે એવું કહી શકાય? સ્ટોક માર્કેટ, ઇક્વિટીઝ, અને પણ તમે બીજા એસેટ ક્લાસીસ જે તે સપોઝ કરન્સીઝ હોય, કમોડિટીઝ હોય, એમાં પણ જોઈ શકો છો. So it's probably, I would say, just like how the life goes with ups and downs, the same thing is with the markets. And same thing I see it on the chart, that there are ups and downs, and if it is only going up, why it does not have down, તો concerning થઈ જાય કે ના થોડું નીચે આવે to move up higher. So these things, I would say, you can relate it with life, you can relate it with lot of things, even performance. આપણા એક જ ટાઈમના પરફોર્મન્સ ના આવે, એક થોડું સ્લેક પીરિયડ આવે. Exactly. So it's very similar to that. So that is very exciting. Okay. So I want to ask કે હમણાં માર્કેટમાં બુલ રન છે, we can say that. Correct. અને volatile પણ છે માર્કેટ. it's I will say કે બેધારી તલવાર જેવી સિચ્યુએશન છે. Right. પણ નવી જે પેઢી છે, કારણ કે આજકાલ તો 25 થી 30 વર્ષની ઉંમર વચ્ચે પણ છોકરાઓ હોય તો દે વોન્ટ ટુ ઇન્વેસ્ટ, અને કોઈના મોઢે સાંભળે ને ચાર વસ્તુ સાંભળે ને પછી દે વિલ ક્વિકલી ઓપન અ ડીમેટ અકાઉન્ટ અને શોર્ટ ટર્મ માટે ઇન્વેસ્ટ કરે ને I'll not say that they don't have a planning, પણ એ લોકો બહુ આમ ગટ ફિલિંગમાં ને થોડું કોન્ફિડન્સમાં રમી નાખતા હોય છે. વોટ ઇઝ યોર એડવાઇસ? વોટ ઇઝ યોર એડવાઇસ ફોર the new generation? I'm very surprised and I'm happy also કે અત્યારે હવે early young age પર ઇન્વેસ્ટમેન્ટ્સ કરવાનું સ્ટાર્ટ કર્યું છે. જો પણ આપણે પહેલાં મે બી આઈ ઓલ્સો યુઝ ટુ ફિયર, આઈ વોઝ ક્વાઇટ સ્કેર્ડ. મને લાઈક સ્ટોક માર્કેટમાં જવું જ નહોતું. અલ્ટિમેટલી જો નહોતું જ જતું તો આઈ એમ સમવેર ધેર. હા, એટલે એક તો એવી સિચ્યુએશન. સેકન્ડ, એ લોકો કરે છે ઇટ્સ અ ગુડ થિંગ, બટ એવું નહીં કે શોર્ટ ટર્મ દે વોન્ટ ફાસ્ટ મની. દેટ ઇઝ અ રોંગ પરસેપ્શન. ઇધર કે તમે ઇન્વેસ્ટ કરતા જાઓ, હવે SIP ફોર્મેટ્સ છે, હવે અત્યારે એટલા બધા ઓપ્શન્સ છે. ધ વે ટુ ઇન્વેસ્ટ, યુ વોન્ટ ટુ પુટ ઇન 500 રૂપીઝ, પુટ ઇન 500 રૂપીઝ. તમને 1000 નાખો, 1000 નાખો. એટલે હવે મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ પણ તમારી બહુ ઓછી છે, કે બટ જસ્ટ ડુ ઇટ. બટ નોટ ફોર લાઈક ડબલિંગ યોર મની, કે ભાઈ 15 દિવસમાં ડબલ થઈ જાય અને નીકળો, એવું કંઈ નહીં. તો માય એડવાઇસ આઈ વુડ સે ટુ ધ યંગસ્ટર્સ ઇઝ દેટ ઇન્વેસ્ટ, but consider a bit of a long term goal.
કે એમ નહીં કે પૈસા ફટાફટ Short ડબલ term થઈ નહીં. જાય. હા, અને ડેફિનેટલી ફ્યુચર્સ અને ઓપ્શન્સમાં બહુ બધા કરતા હોય છે. સો આઈ વુડ સે દેટ તમને ના ખબર હોય તો ના ઘુસો. એમાં રિસ્ક એટલું જ છે અને એમાં એટલું તમને પ્રોફિટ મળે પણ તમને અર્લી પ્રોફિટ્સ દેખાતા હશે પણ રિસ્ક એમાં બહુ વધારે છે ઇફ યુ ડુ નોટ ટેક ઇટ ઓર યુ ડુ નોટ ડુ ઇટ વિથ અ સ્ટોપ લોસ ઓર મેનેજ ના કરો. તો ફોર યંગસ્ટર્સ હુ ડુ નોટ નો ઇટ વોઝ જસ્ટ સ્ટાર્ટિંગ ઇન્વેસ્ટિંગ એને લોકોને પ્યોરલી ઇક્વિટીમાં કરવું જોઈએ એન્ડ નોટ ગેટ ઇન ટુ ડેરિવેટિવ્સ. અને આઈ વોન્ટેડ ટુ આસ્ક કે આપણે જ્યારે વાત શરૂ કરી ત્યારે યુ સેટ કે પહેલા તો બહુ જ ઓછા લોકો આ કોર્સ કરતા હતા અને છોકરીઓ તો ખૂબ ઓછી. હા, અને છે ને એક બહુ જનરલ એક માઇન્ડસેટ છે એટલે આઈ વિલ નોટ શેર ધ નેમ બટ આઈ વોઝ વન્સ આસ્ક બાય વન ઓફ માય સિનિયર્સ કે અચ્છા તારું ઇન્વેસ્ટમેન્ટ તો બધું તારા ઘરમાંથી જ તારા હસબન્ડ કે કોઈ જ જોતું હશે અને મેં તું કેમ તો કે ના તને ક્યાં નંબર્સમાં રસ છે મેં તો હા મને નંબર્સમાં રસ નથી પણ હું ક્યાં પૈસા નાખું છું એ તો હું ખબર. કેલ્ક્યુલેશન Correct. મને એ ક્લેરિટી મને હોય એ જરૂરી છે મેં કીધું. Correct. સો ધ પોઈન્ટ ઇઝ પીપલ આર વેરી જજી. યા, છોકરીઓને શું ખબર પડે હવે એમ. રાઈટ. સો નાની ઉંમરે કશુંક શરૂ કરવું એવું પણ નથી કે 10 વર્ષનો એક્સપિરિયન્સ લઈને પછી યુ સ્ટાર્ટેડ સમથિંગ. કરેક્ટ, કરેક્ટ. your advisory. એવું ક્યારેય થયું કે being a woman when you are dealing with a client યા. સામેથી કંઈક એવું રિસ્પોન્સ કે રિએક્શન આવે કે ના તું રહેવા દે હું તને સમજાવું છું હા. એવું થયું? લકીલી હજી સુધી એવું નથી ફેસ કર્યું. ઓનલી ફોર જોબ્સ વેન આઈ હેવ ગોન તો મને ઇન્ટરવ્યુઝમાં કશેક આઈ ફેલ્ટ ધ વાઇબ Oh, કે really? થોડું બહુ કશેક એવું લાગતું હતું દેટ દે વુડ પ્રિફર સમબડી અ મેલ. અને પછી દેન આઈ ડીડ નોટ રિયલી લુક બેક કે ભાઈ જેને જો પરસેપ્શન હોય આઈ કે નોટ ચેન્જ ઇટ બટ ઓનલી વર્ક કેન સ્પીક. તો મે બી આઈ એમ ઇન ટચ વિથ ધેમ એન્ડ દે માઇટ હેવ અ વેરી ડિફરન્ટ પરસેપ્શન નાવ પણ કોઈને કહેવા કરતાં બેટર છે ભાઈ આપણે દેખાડી દઈએ. એક્ઝેક્ટલી. રાઈટ. અને પ્લસ જોબ્સમાં એક્સપિરિયન્સનું આઈ થિંક દેટ વોઝ ધ બિગેસ્ટ હર્ડલ કે જ્યારે હું રિલેશનશિપ મેનેજર પણ હતી એન્ડ આઈ વોઝ અપ્લાઇંગ ફોર અ જોબ ઓફ અ રિસર્ચ એનાલિસ્ટ તો ત્યારે લોકો કે યુ ડોન્ટ હેવ એન એક્સપિરિયન્સ સો હાઉ કેન વી ટેક યુ ઓન બોર્ડ. બટ કોઈકને તો એક્સપિરિયન્સ આપવો પડશે ટુ એક્સપિરિયન્સ. એક્સપિરિયન્સ થશે. ટ્રુ. But luckily then once I cleared the level so that made it little easier કે at least મારી સ્ટડીઝ થઈ ગઈ અને પછી મેં કર્યું. સો somewhere they also were looking at કે ચલો I am taking a chance, the company is taking, but at the same time એક ટીમ હતી તો એક આખું બર્ડન મારા પર નહોતું. So there is somebody to guide and that's how actually one should be looking at. ને luckily એવું મને મળ્યું but it was a very challenging thing. તો અને as far as women are concerned કે એવું perception થી luckily I have not come across, so I would say that's thank God, but I know generally how it works. Yeah. So I guess now you will find lot of women as analysts અને maybe એ લોકો media channels પર બહુ ઓછા હોતા હોય but back-end જો research work છે or they go even for fundamental analysts, factory visits ને આ બધું હવે ઘણા લોકો કરે છે. So I think હવે થોડું it's better. હા, it is better. I wouldn't say it's completely at par, but I think it's getting better. But હજી છે, people are proving. અને આઈ એમ શ્યોર ઘણા બધા લોકો આ ઇન્ટરવ્યૂ જોશે પછી કદાચ કોઈને ક્યુરિયોસિટી થાય કે આ કોર્સ કેવી રીતે કરવો, એની ફીસ શું હોય, મે બી વેન યુ ગેટ અ જોબ અપ્રોક્સ એનું પેકેજ કેટલું હોય. કારણ કે કોઈ પણ વ્યક્તિ જ્યારે પોતાના કરિયરના ડિસિઝન લે ત્યારે આ બધી જ ગણતરીઓ હોય. Right. તો ઇફ યુ કેન ગાઈડ અ બિટ અબાઉટ ધેટ. ફર્સ્ટલી મને એકચ્યુઅલી બહુ ક્વેરીઝ લિંક્ડઇન પર બહુ આવતી હોય છે કે હાઉ ડુ આઈ ગો અબાઉટ. મને છે ને ઇન્ડિયામાં કેવું પરસેપ્શન હતું કે આપણે કોઈને ટેકનિકલ એનાલિસ્ટ કહીએ ને તો એ ટ્રેડિંગથી જ કોઈ પરસેપ્શન આવી કે અચ્છા તો ટ્રેડિંગમાં જ છે, શોર્ટ ટર્મમાં જ છે. બટ આ એક પરસેપ્શન બહુ ખોટું છે કેમ કે લોંગ ટર્મ માટે ઇટ ઇઝ ધ બેસ્ટ વે વન કેન લુક એટ ઇટ. કેમ કે ફંડામેન્ટલ એનાલિસ્ટ કહેશે કે હા આ ભાવ બરાબર છે નથી પણ તમને અત્યારે એન્ટ્રી લેવી નહીં લેવી એ તમને ફંડામેન્ટલ વાળું નહીં કહેશે, એ ટેકનિકલ એનાલિસ્ટ કે. સો ઇટ્સ ગોઝ હેન્ડ ઇન હેન્ડ. તો ફર્સ્ટલી તો હું એ કહું કે ઇટ્સ ડિફરન્ટ કહેવાય. એઝ અ ટેકનિકલ એનાલિસ્ટ ખાલી શોર્ટ ટર્મ ટ્રેડર્સ ન કહેવાય બટ ઇવન ફ્રોમ અ એનાલિસ્ટ કે લોંગ ટર્મ કરવું હોય તમને, મીડિયમ ટર્મ કરવું હોય, like technical analyst can be the role to be put. And even now companies are changing. પહેલા કંપનીઝમાં એક્સપિરિયન્સથી લઈ લેતા હતા, હવે ક્વોલિફિકેશન્સ જોઈએ છે. સ્પેશિયલી હવે એ લોકો કહે છે કે ઇવન ફોર અ બિગનર સ્ટેજ હવે CMT લેવલ 1 ક્લિયર કર્યું હોય They will consider. they will take that person on board. તો એક
this is a very big change in the industry. અને આ જો કોર્સ હતો એ યુએસનો હતો અને અહીંયા ઓફિસ નથી ઇન્ડિયામાં. આઈ થિંક ઇન 2018 or 19 અહીંયા ઇન્ડિયામાં ઓફિસ થઈ બીકેસીમાં, એન્ડ વી હેવ એન ઇન્ડિયા હેડ જો હવે એશિયા પેસિફિક જોઈએ છે. હિઝ નેમ ઇઝ જોએલ પાનિકોર. સો એને સ્ટાર્ટ કર્યું. હી જો સીએમટી એસોસિએશન છે એને ઓન બોર્ડ લીધું કે યુ લુક ઇન ટુ ધ ઇન્ડિયા કન્ટ્રી ફર્સ્ટ એન્ડ દેન વીલ સી હાઉ ઇટ ઇઝ ગોઈંગ. અને જ્યારે પછી ખબર પડી કે કેટલા લોકો છે જેને કરવું છે બટ દે વર સ્કેર્ડ કે જોબ મળશે નહીં મળે. દેટ વોઝ ધ ફર્સ્ટ ક્વેરી. તો મેં કીધું યુ વિલ ગેટ અ જોબ, બટ એ લોકોને થોડું રિયાલિટી કેવું જ પડ્યું કે તમે બી યુ મે ગેટ અ સેલ્સ જોબ ફર્સ્ટ, કે એઝ અ આરએમ પણ તમને કોલ કરવું પડે કે યુ નો યુ બાય ધ સર્વિસીસ. એવી જોબ આવશે જ, બટ યુ હેવ ટુ ડુ ઇટ બિકોઝ વેન આઈ ડોન્ટ, મને ખબર પડી કે શું એક્સપેક્ટ કરે છે ક્લાયન્ટ. ઇવન ઇફ વી આર મીટિંગ દેર એક્સપેક્ટેશન્સ ઓર નોટ, એ લોકોને એટલા રિટર્ન્સ મળે છે નથી મળતા, એ પરસેપ્શન બહુ જરૂરી છે કે ત્યાંનું પોઈન્ટ ઓફ વ્યૂ જોવું. તો એ લોકોને એ કહું તો થોડા બેક ઓફ થઈ જાય કોઈ લોકો કે ના યાર સેલ્સ ટાર્ગેટ્સ નથી જોતા, બટ આઈ સે મને પણ નથી જોતા. And maybe I couldn't do well in that sales perspective, the sales segment. But maybe my seniors saw it કે ભાઈ આ એનાલિસ્ટ છે, બટ અગર મને હા અને ક્લાયન્ટ મને પૂછે છે કે તમે મને આ સ્ટોકના બારમાં કહી શકો છો કે શું છે આનું, કે કયા લેવલ્સ પર ક્યાં આવી શકે છે, તો આઈ વોઝ એબલ ટુ ડિલિવર દેટ. એટલે મને એઝ અ રિલેશનશિપ મેનેજર લોકો હેપી હતા કે ભલે સેલ્સ નથી બટ આઈ એમ એબલ ટુ ગાઈડ ધ ક્લાયન્ટ વેલ. સો એ તો મેઇન છે કે તમને એટલી સેલ્સ આવે છે, કોઈ પણ તમને પહેલા સેલ્સમાં લેશે. એક્ઝેક્ટલી, કારણ કે એ બેસિકલી ફિલ્ડ વર્ક થયું ને. યુ આર ઓન ગ્રાઉન્ડ, યુ આર કન્ટિન્યુઅસલી આન્સરિંગ ટુ ધ ક્વેશ્ચન્સ. યસ, યુ આર સેલિંગ નોટ જસ્ટ ધ પ્રોડક્ટ પર સે, બટ યુ આર સેલિંગ કે તમે એ વસ્તુને કેટલી સારી સેલ કરી શકો છો, એ આવડતને બી તમે સેલ કરો છો. એક્ઝેક્ટલી, દેટ ઇઝ ધ મેઇન થિંગ કે એ આવું જોઈએ તો તમે આગળ વધી શકશો. તો ત્યાં કોઈ કોલી એક્સપેક્ટ કરે નો આઈ વોન્ટ ટુ બી એન એનાલિસ્ટ, ડાયરેક્ટલી ઇન્ટુ રિસર્ચ જોબ તો જમ્પ ના થાય, બટ થોડું ગ્રાઉન્ડ લેવલથી સ્ટાર્ટ કરે તો દેટ ઇઝ સમથિંગ ઇટ કેન સ્ટાર્ટ ઓફ. એઝ ફાર એઝ સેલેરીઝ આર કન્સર્ન નાઉ ઇટ્સ મચ બેટર. વિથ એક્સપિરિયન્સ યુ મે ગ્રો, બટ હવે ઓવરઓલ આઈ એમ શ્યોર જ્યારે તમે સ્ટાર્ટ કર્યું હશે, બટ હવે that level, that first level અને હવે કોઈ નવું આવતું હોય, so that level of that is different. It's like expectations first is not the money, first is get the experience because that is the highest demand that anybody would have. That money will come because you are into that field to make money, but first is that you gain of what all you can, where you can fall. क्या लागे છે કે અચ્છા you know this is maybe not the right route. મેં અગર suppose કંઈક નવું એક્સપેરિમેન્ટ કરી છે મારી સ્ટ્રેટેજીમાં, if it's working not working, થોડું પેશન્ટલી બેક ટેસ્ટ કરવું પડે. તો મીન વાય તમે જોબ કરતા જાઓ અને એનીવેર યુ વિલ લર્ન. એન્ડ વેરેવર આઈ ગોન ટુ એની વિચ એવર કંપની, એઝ અ ટેકનિકલ એનાલિસ્ટ પણ હું ગઈ છું તો મારા સિનિયર પાસે કંઈક તો મને શીખવા મળ્યું જ છે. સો ઓલવેઝ હેવ એન ઓપન માઇન્ડ. એમ નહીં કે ભાઈ મને તો આવડે છે. આઈ વુડ સે આઈ ઓલ્સો ડોન્ટ નો એવરીથિંગ, આઈ એમ સ્ટીલ લર્નિંગ, એન્ડ બિકોઝ ઇટ્સ ધ માર્કેટ. અને ભલે હું આ કહું, હવે વોરની સિચ્યુએશન આવી તો એમાં આજે માર્કેટ નીચે હતી, nobody could help, તરત જ અસર થાય. એક્ઝેક્ટલી, બટ આઈ કેન હેલ્પ વિથ ધ સિચ્યુએશન કે ઠીક છે અત્યારે નીકળી જઈએ, કીપ ઇટ ઇન કેશ એન્ડ મે બી લુક એટ રીઇન્વેસ્ટિંગ અગેન. તો આ એક્સપિરિયન્સથી જ ખબર પડશે. હા, એટલે I would say that patiently youngsters should wait. They can get into this field also, and it's not only for trading, it's for investments. The salaries are decent, but first to get a job and getting, even if it's a sales job, it's absolutely okay. Don't expect it directly research my job male. And then you can find your route internally when the company is watching you grow કરવા માટે, because બધાને એમ જ છે મારે પોતાને ચાલુ કરવું હોય, then they don't know, they find it little lost અગર સ્ટાર્ટિંગથી કરવું હોય તો. એટલે બધાને એક્સપિરિયન્સ જોતું હોય. So it's okay, you get a sales experience, you get your analysis experience and you club it. Exactly, that will be a better package. Yes. Yeah. And that has helped me somewhere, because હવે હું અગર કોઈ ક્લાયન્ટ સાથે પણ વાત કરું છું, I know how I can, I know કે what the client is expecting. કે અધરવાઇઝ મને કયા એમને સવાલ પૂછવા હોય, એમનો કેપિટલ ઓછો છે વધારે છે, how he can handle it or she can handle it. So that really helps. એટલે મારા હિસાબથી there is absolutely no problem in getting into this field. અને આ મેઇન પરસેપ્શન જે શોર્ટ ટર્મનો બિલકુલ જ નથી. અને યુ નો આ કોર્સ કરવા માટે ઇઝ એવરીથિંગ ઓનલાઈન સ્ટીલ, ઓર હવે અહીંયા ઇન્ડિયામાં ઓફિસ છે તો યુ નો there is a way to you know interact with the people who are teaching you or something like that? So in fact જ્યારે હું કરતી હતી
I did a purely self-study. ઓકે. So completely like okay, I used to get up at 5 o'clock or 5:30, study for an hour, પછી job માટે જાઓ, પછી આવો and then study for 2 hours. એટલું તો કરીએ ને તો જ પછી you will be able to clear it. And I wanted to do it because How it was easy something or new. difficult it is? It depends on how much you are in love with the market. Because પહેલા મેં બુક્સ વાંચી હતી થોડી બહુ અને સો આઈ ન્યૂ ધ કન્સેપ્ટ્સ લિટલ બિટ, આઈ વોઝ વેલ વર્સ. અને પછી મારી જ્યારે જોબ એ જ સ્ટ્રીમમાં હતી, ઇટ મેડ ઇટ ઇઝીયર. અને બટ ઓફકોર્સ રીડિંગ અને સેલ્ફ સ્ટડી મેં કરીને તો હું કોઈને પણ એમ જ કહીશ કે ઇન્સ્ટેડ ઓફ ગોઈંગ ફોર એની ક્લાસીસ, ડુ ઇટ બાય યોર સેલ્ફ. કેમ કે જો તમે પોતે વાંચશો ને, દેટ વિલ બી મચ બેટર વે ઓફ યોર સેલ્ફ અન્ડરસ્ટેન્ડિંગ કમ્પેર ટુ સમબડી ના ખબર પડે એક્સપ્લેનિંગ. તો ગ્રુપ્સ છે. ઓકે. So there are a lot of groups made કે level 1, level 2, level 3 જેનું CMT ક્લિયર થઈ ગયું છે એનું અલગ ગ્રુપ છે. Now who are like already we are CMTs, તો એ લોકોનું every monthly meetings થાય છે. So we started catching up to discuss કે કોઈને like a નવું છે. support group. Yeah, it was a support group and some of them are running their classes also now. Oh wow. So Okay. yeah, તો એક કોઈના mentorship programs હોય. હવે કોઈ મને પૂછે કે તમે શીખડાવો છો કે નહીં, I said I am not teaching but I can help you Help that you there is find someone. someone. Yes. Right. And plus there are some international speakers who come here and they talk. અહીંયા every year summit થાય છે. તો I think 3 વર્ષ તો એક તો લોકડાઉનમાં હતું એટલે વર્ચ્યુઅલ Lockdown માં હતું, નહીં થયું હોય. but we had it in 2019, we had it last year. અને પછી હવે now they are planning international Dubai કે ત્યાં છે. So it's growing અને people are actually going there also, that they are ready to pay that fees, book their tickets, airlines, stay, And etc. travel. But to be there because networking also helps. અને પ્લસ કોઈ ઇન્ટરનેશનલ સ્પીકર્સ આવતા હોય, કેમ કે મોસ્ટલી ઓથર્સ જો અમને ભણવામાં સિલેબસ હતું વો મોસ્ટલી ઓફ US ઓથર્સ ઓર ધ એનાલિસ્ટ. તો એ લોકો જ્યારે બોલવાના હોય એન્ડ યુ વોન્ટ ટુ મીટ દેટ પર્સન વોટ યુ રેડ, Yeah. so that is very exciting. So for that people do come અને we have such webinars. In fact હવે 11th ના પણ એક છે અહીંયા BKC માં જ, તો આવે છે હવે. And the people are excited also કે yeah we'll catch up because everybody is so busy એટલે ના મળે. સો ઇન્ડિયામાં હવે કોઈએ CMT ના સિલેબસ પર કે CMT ની દુનિયા પર ચોપડી વોપડી લખી છે કે નહીં, or is someone planning? I don't know if somebody has already published it or not, but a lot of people are working on the syllabus. તો છે જો એનાલિસ્ટ જો સિલેબસમાં ચેન્જીસ કંઈક જોઈએ છે નહીં જોઈએ છે, કેમ કે યુએસમાં આખું કન્ટેન્ટ ના ચાલે, થોડું ઇન્ડિયન માર્કેટ્સ અલગ છે. Exactly. So થોડું ડાયનામિક That's what I was રીતે going to હા, come. so there are people working on it. I have been a part of one of the projects also with regard to the CMT કે એનું જોબ પર્સપેક્ટિવ, જોબ એનાલિસિસ, માર્કેટ કેવી છે ઇન્ડિયાની ફોર જોબ્સ. તો એક આ અત્યારે જસ્ટ એક પ્રોજેક્ટ ખતમ થયું, બટ છે હજી એક ઓનગોઈંગ છે. દેર લોટ ઓફ ઇન્ડિયન્સ આર વર્કિંગ કે ઇન્ડિયન માર્કેટ્સના હિસાબથી કેવી રીતના કરે. એટલે તમે એટલે આ જે કોર્સ છે CMT નો એ તો US થી જ શરૂ પણ ત્યાં જ થયો છે. રાઈટ. તો એનું ફોકસ યુ જસ્ટ સેડ કે આપણા માર્કેટ બહુ જુદા છે. રાઈટ. તો એ કોર્સ આપણે કરીએ અને પછી એને જ એ અન્ડરસ્ટેન્ડિંગને અહીંયા લાગુ કરવાનું કેટલું સહેલું કે અઘરું હોય, કારણ કે આપણે તો ત્યાંનું ભણવામાં તો એ લોકો ત્યાંના રેફરન્સીસ આપે, પછી કેસ સ્ટડીઝ પણ ત્યાંના જ હોય. રાઈટ. રાઈટ. સો હાઉ ઇઝી ઓર ડિફિકલ્ટ ઇટ ઇઝ? જો કન્સેપ્ટ છે યુ કેન અપ્લાય ઇટ હિયર ઇન્ડિયન માર્કેટ્સમાં, એ દેટ ઇઝ નોટ અ પ્રોબ્લેમ. ઘણા બધા ઇન્ડિયન ટેકનિકલ એનાલિસ્ટ છે જે લોકોએ પોતપોતાની બુક્સ પણ નીકાળી છે, પબ્લિશ કરી છે. ડૉક્ટર CK નારાયણ છે, અશ્વિની ગુજરાલ, હી વોઝ ધેર. સો એ લોકોની બુક્સ છે લાઈક, અને અલગ અલગ સેગમેન્ટ્સ પર છે કે ખાલી ઇક્વિટી માર્કેટની, કોઈને કમોડિટીઝ કરવું હોય અથવા કંઈ ફ્યુચર્સ એન્ડ ઓપ્શન્સ હોય, એવી ઇન્ડિયન માર્કેટ્સ પર બેઝ છે બુક્સ, પણ કન્સેપ્ટ્સ રિમેન ધ સેમ. કે અગર આપણે વી ટોક અબાઉટ પેટર્ન પ્રાઇસ બ્રેકઆઉટ્સ તો એ ત્યાં પણ ચાલશે, એ અહીંયા પણ ચાલશે. હા, ધ બેઝ રિમેન્સ ધ સેમ. થોડું આપણને ચેન્જીસ લાવવા જોઈએ, એન્ડ દેટ કેન ઓનલી હેપન વેન યુ આર ઓબ્ઝર્વિંગ ઇટ, યુ આર ઇન ફ્રન્ટ ઓફ ધ સ્ક્રીન. તો દેટ રિયલી હેલ્પ્સ કે શું ચાલે છે, વોટ ઇઝ ઇટ હેપનિંગ, ઇઝ ઇટ વર્કિંગ ધ સેમ વે વોટ વોઝ એક્સપ્લેન ઇન ધ બુક. એન્ડ હવે શું થાય કે એટલા બધા ટેકનિકલ એનાલિસ્ટ સપોઝ સેમ ચીજ વાંચતા હોય, સેમ ચીજ હોય કે ના અહીંયાથી હવે રિવર્સ થશે જ, તો બધા એ જ જોઈએ કે ત્યાંથી જ હવે બાય કરવાનું. બટ ઇટ ડઝન્ટ વર્ક દેટ વે. યુ મે સી દેટ ઇટ્સ કમ લિટલ લોઅર એન્ડ દેન ઇટ સ્ટાર્ટેડ મૂવિંગ અપ હાયર. સો યુ હેવ ટુ લાઈક સી એન્ડ ઓબ્ઝર્વ
એટલે યુ હેવ ટુ થોડું ઇન્ડિયન માર્કેટ્સ પર થોડું ઓબ્ઝર્વ કરવાનું, બટ કન્સેપ્ટ રિમેન્સ ધ સેમ. So someone who knows that you are, you know, running an advisory, you understand the markets, you are an analyst, right? But randomly લોકો આવીને સગા ફ્રેન્ડ્સ બોલને શેમાં ઇન્વેસ્ટ કરવું, એવો બહુ જ એવા સવાલ જેનો બેસિકલી તમારી પાસે એ ઘડીએ જવાબ નથી, બીકોઝ યુ આર નોટ ગિવિંગ ટિપ્સ પર સે. કરેક્ટ. એવું થાય છે? થાય વેરી ઓફન. કોઈ પણ ફેમિલી ફંક્શન્સમાં જઈએ, Oh God. અધરવાઇઝ યા, અને ક્યારેક દે નો દેટ આઈ એમ નોટ ગોઈંગ ટુ સે ઇટ, સો દેન દે વિલ ટેક ઇટ એઝ, યુ નો, દે પુટ માય લેગ ઓન ધ સેમ, અરે શી નેવર ટેલ્સ અસ, so it's a secret. So I said it's not that thing, but secondly who વિચારે છે, it's friends and family, and when money gets involved, Yeah. it becomes a little tricky situation. અને પછી for some reason the stock does not work, then it is like એ લોકો તમને જ પકડવાના છે કે હવે શું કરવું, હવે શું Risk है કરવું. तो इश्क नहीं होता है हर बार. એક્ઝેક્ટલી. સો આઈ વિલ લાઈક આ સારું છે, હું કહું કોઈ લોકોને who is already who are there into the market, એ લોકોને Yeah. સમજ છે, you can talk to એની them. સાથે વાત થઈ શકે. પણ એઝ અ ટિપ હું અવોઇડ કરું કે હું નહીં આ લઈ લો એવી રીતના, આઈ વિલ નોટ સે. એટલે તમે સમજો શું છે, અને પછી તમને લાગે છે કે આ બરાબર છે તો તમે ઇન્વેસ્ટ કરો. સેમ થિંગ વિથ ફ્રેન્ડ્સ, તો કોઈ ઘણા ફ્રેન્ડ્સ, ક્લોઝ ફ્રેન્ડ્સ કહે ચાલ હવે તું મારું અકાઉન્ટ જોઈ લે, શું પોર્ટફોલિયો, આઈ કેન શેપ ઇટ અપ બેટર. તો કે નહીં છે કે વેન ફ્રેન્ડ્સ આર કન્સર્ન, નો મની, એટલે યુ કેન ટેક પ્રોફેશનલ હેલ્પ, પણ એવી રીતને તો નહીં જ. કેમ કે કશેક ના કશેક તો હવે ઉસકે ટિપ આવીએ, પછી આગળ વધે, ઇટ ગોઝ ટુ સમબડી એલ્સ ઓલ્સો, એન્ડ પછી કંઈક ફોર સમ રીઝન ના ચાલે, એવું કંઈ હોય તો that person will catch my friend will catch me, પછી બધું એ ફરતું બધું ફરતું circle પાછું જ આવે. થાય છે. એટલે એની કરતાં બેટર છે કે ભાઈ યુ હેવ અ પ્રોફેશનલ ફીલ, યુ હેન્ડલ ઇટ ડિફરન્ટલી. અને ફેમિલી ફ્રેન્ડ્સમાં કોઈક ફેમિલીઝમાં હોય કે હુ ઇઝ ઓલરેડી ઇન્ટુ ઇટ, તો આપણે ડિસ્કશન અલગ થઈ જાય. એક્ઝેક્ટલી, જુદા હા. લેવલની વાત હોય. હા, અને અધરવાઇઝ આઈ અવોઇડ. So basically, right now we are working with different companies, right? યા. So when you started, you know, you said कि શરૂઆતમાં તો 1.5 મહિના પછી એક client આવ્યો. રાઈટ. How many clients do you have now? So I have nearly around 30 to 35 on an average. So that is like okay, but more I am now concentrating on the family fund. Okay. So Yeah, because I think ઇન્ડિયામાં તો એ બહુ હા, મેટર કરે એવી વાત છે. હા, અને પ્લસ મને લાગે છે કે મારું કોન્સન્ટ્રેશન મોર દેન ગિવિંગ ઇટ ટુ ધ રિટેલ ક્લાયન્ટ્સ ઇઝ વેર આઈ કેન હેલ્પ ટુ ગ્રો માય ફેમિલી ફંડ બેટર. એટલે અત્યારે મારું ફોકસ ત્યાં છે, અને મારું ફોકસ હવે થોડું ચેન્જ થઈને HNIs પર જાય છે, બિકોઝ આઈ હેવ સીન દેટ આઈ એમ ગ્રોઈંગ. સો નાઉ ધીસ ઇઝ અનધર બેન્ચમાર્ક કે મેં સેટ કરવું છે કે ઇન્સ્ટેડ ઓફ નાઉ moving out of the retail clients, I will look into more HNI clients છે, otherwise more of a family fund. Okay. એટલે એટલું હું થોડું ત્યાં ફોકસ છે. And when you, you know, now you have your own company, and when you hire, do you prefer men or do you prefer women? I honestly don't look into that. As far as I know that person knows about the market and is not bluffing. Okay. કે he or she કારણ shouldn't કે be એ તો bluffing. બહુ, કે હા, exactly. આમાં બહુ મોટું chances risk આવે છે. છે. હા, right. એટલે આઈ અવોઇડ દેટ કે એવું કંઈ હોય. અને બીજું શું છે કે સિન્સ આઈ સ્ટાર્ટેડ ઓફ અને મેં બેઝ લેવલથી કર્યું હોય, સો ઇટ બિકમ્સ વેરી ચેલેન્જિંગ કે આવું જ કોઈ મળે, અને ઇટ હેઝ ટુ વર્ક એઝ પર વોટ યુ હેવ ફોર્મ્ડ, એક મેથડ છે. તો એ એક ચેલેન્જિંગ છે, બટ જેન્ડરમાં બિકોઝ આઈ હેવ એક્સપિરિયન્સ દેટ આઈ વુડ નોટ ગેટ ઇન ટુ ઇટ. Yeah, I remember once I was talking to, you know, in my previous job, I was asking someone. So that person had started his own startup, and he said, I like to hire women because they are more committed. કરેક્ટ. So, you know, that's why I was just wondering. કારણ કે when it comes to numbers, as we discussed, society સખત judgmental છે કે છોકરીઓને શું ખબર પડે એમ. હા, હવે તકલીફ એવી છે કે એટલું બધું ઇન્ગ્રેન્ડ છે ને કે ઘણીવાર પેલી છોકરીને કોઈને રસ પડે ને તો આપણે નથી કે હવે તમે લોકો મારું નથી જ સાંભળવાનું, થોડું જવાનું ને હવે. Agree. Whatever you say. No, in fact, during the interviews, they'll ask, when do you plan to get married? That is the question they may ask. Okay. And then they may even look at, okay, if you're looking at getting married, then, when do you plan to have kids? Because we want a commitment from you. And if you're going to plan a kid or anything, then we may have to think over. So
એટલું પણ ઇન્ટરવ્યુમાં એ લોકો પૂછી લે છે અને આઈ ડોન્ટ નો, આઈ હેવ કમ ફોર અ જોબ, આઈ ડોન્ટ નો અબાઉટ માય લાઈફ. And as you know, it's a very common thing when we interview other people, you know, actors or some, they always say કે આ જ સવાલ એ લોકો કોઈ મેલ એક્ટરને નહીં પૂછે, પૂછે. તમે કોઈ પુરુષને પૂછવાનો છો એક્ઝેક્ટલી. કારણ કે આજકાલ તો એ લોકો બી પેટર્નિટી લીવ પર જતા હોય છે, તો એનું શું? નાઉ કોર્પોરેટ્સ આર ગિવિંગ, Yeah. બટ કસે વેર દેર ઇઝ યેટ bit of a culture, Indian culture left, ત્યાં હજી પણ એવા ક્વેશ્ચન્સ કરે છે. Yeah. અને પ્લસ ક્યારેક આવે છે ઈગોસ પર આવી જાય when it comes to corporates also. Always. So that is another I would say hurdle, કે એ પણ એ મોટી hurdle છે. કેમ કે it was a known company, I wouldn't name it, but that's where I faced that it came to a point that the person was not a CMT, but and was at a senior position, and I was a CMT and I had an experience, and that is why they were taking me on board, but I was going to work under him, but yet that was not He was somewhere not okay with it. exactly. Oh my God. So that those things also happen. Wow. So I'm sure in that case, એટલે આ પ્રકારના experiences થયા હોય પછી when it comes to you know, hiring people, you will just Yeah. look at the capacity of that person. હા આવડત કેટલી છે એ વધારે મને અગત્યનું હા છે. અને how much are you dedicated to work? That is my only thing. પછી તમને જો કરવું હોય તમે કરો, that is your personal life. I really don't want to get into it કેમ કે મને ટાઈમ નથી, મને મારું જોવું છે, and I have so much of work, and when it comes to market, it's not only 9 to 3:30 પછી તો મેઇન રિસર્ચ ચાલુ થાય છે. હા, એટલે આજે જે થયું એનો આખો એનાલિસિસ અને હા. એના આધાર પર આવતીકાલની હા, તૈયારી. સો ઇટ્સ લાઈક 24/7, એટલે તમને લાગશે આટલા પણ ઓછા પડે છે કે યુએસ માર્કેટ્સ ખતમ થઈ, સો અગેન અર્લી મોર્નિંગ યુ આર ગેટિંગ અપ એન્ડ પછી વાંચવું પડે, તો એવું નથી. એઝ ફાર એઝ સમબડી ઇઝ વર્કિંગ, ઇટ્સ ઓકે. So you are basically stock market ના જ્યોતિષ, I should say. અરે યુ કેન સે દેટ ઇન અ વેરી Yeah. સિમ્પલ વર્ડ. Yeah. ઇનફેક્ટ મને અહીંયા આ વાત યાદ આવી, તમે જેન્ડરનું કીધું કે જ્યારે અહીંયા ઓફિસ થઈ CMTની અને એ લોકોએ જસ્ટ કેઝ્યુઅલ મીટઅપ રાખેલું, એન્ડ ઇટ સો ટર્ન આઉટ ટુ બી દેટ આઈ વોઝ ઓનલી વુમેન એટ દેટ ટાઈમ in that group Oh my God. who was able to attend in Mumbai. બે ત્રણ ત્યારે CMTs હતા જો ગુજરાતથી પણ હતા, but couldn't make it. But then પછી ત્યારે ratios બહુ જ અલગ હતા. But now that was in 2013, that was in 2019, and now when I see there's a big difference. 3-4 years back. જ્યારે અહીંયા ઓફિસ ચાલુ થઈ ત્યારે. Wow. હા, બટ એ લોકોને લાગ્યું કે અહીંયા વધારે પોટેન્શિયલ છે, અને અત્યારે એશિયા પેસિફિક ઇઝ ધ હાઈએસ્ટ નંબર ઓફ પીપલ આર એનરોલિંગ ફોર ધીસ કોર્સ Okay. compared to even US. We are somewhere at par, but almost we are going to take it ahead. એવું છે situation. So like it's growing here. Is the course very costly, or you know, are there scholarships? I mean, There are scholarships. Okay. અને plus it can be a little costly કેમ કે ડોલર ટર્મ્સમાં હોય છે, but I don't remember exactly, but somewhere one level costs nearly $250 US dollars. તો એટલું one level માટે જાય છે. બટ એટ ધ સેમ ટાઈમ તમને સ્કોલરશિપ્સના પણ ચાન્સીસ છે, અને પ્લસ કોઈ કે CFA કર્યું હોય તો એ લોકોને લેવલ 1 દેર એક્ઝેમ્પ્ટેડ, તો Oh, દે કેન nice. ડાયરેક્ટલી ગો ટુ ધ લેવલ 2. level 2. યા એવી રીતના છે. અને પ્લસ હવે કોલેજ સાથે ઘણા બધા એસોસિએશન્સ થાય છે, સો યુ ગો ટુ, આઈ થિંક દેર ઇઝ ઓલરેડી અ કોર્સ ગોઈંગ એટ KJ સોમાયા, તો ત્યાંથી કોર્સ કરો. એવા 2-3 કોલેજીસ સાથે ટાઈઅપ પણ થયા છે જો સ્ટુડન્ટ ડિસ્કાઉન્ટ્સ પર, અને વિથ વેરી મિનિમમ ફીસ યુ કેન ગો એન્ડ ડુ So ધીસ એ કોર્સ. ખાલી બોમ્બેમાં જ છે કે બીજે પણ મુંબઈમાં જ છે કે બીજે Office? પણ છે? ના, આજે તમે કહો છો કોલેજીસ સાથે જે ટાઈપ થયા છે. આઈ એમ નોટ વેરી શ્યોર. મુંબઈમાં તો આઈ થિંક દે ઓલરેડી હેવ મેની કોલેજીસ, પણ દે આર ઓલરેડી ગ્રોઈંગ. આઈ થિંક હવે અમદાવાદમાં પણ જોઈએ છે લોકો, અને પ્લસ નોર્થમાં પણ આઈ થિંક દે આર 2-3 કોલેજીસ દે આર ઓલરેડી ડેડ અ ટાઈઅપ. Okay. એટલે છે, અને શું સાયમલ્ટેનિયસલી કોઈ BCom કરતું હોય કેન એની ડુ સાથે CMT. they can યસ. start to work. તો અત્યારે એવા સ્ટુડન્ટ્સ ઘણા છે દેટ ઇન્સ્ટેડ ઓફ ગોઈંગ ઇન ફોર BMS પહેલા બહુ ચાલતું હતું હા. કે એવું, તો નાવ CMT પણ લોકો કરે છે. અને એમાં એવું કઈ છે કે ફર્સ્ટ અટેમ્પ ને પછી 4 અટેમ્પ પછી ના કરે ને એવું બધું ના, કંઈ ના, એવું complicated કંઈ છે? નથી. ના. મહેનત કર્યા કરવાની, ગણિત આવડવું જોઈએ બેસિકલી. એવું પણ નથી. આઈ એમ ધ વર્સ્ટ પર્સન. આઈ વોઝ રાધર ઇન સ્કૂલ વેરી વીક વિથ મેથ્સ, અને Really? હા, એટલે કોઈ કહેશે સ્ટોક Wow. માર્કેટ ને મેથ્સ ઇઝ લાઈક સમથિંગ, એવું નથી, બટ ઇટ્સ અ કન્સેપ્ટ. It's a સો concept. અને બેસિક મેથ્સ આપણને આવતું હોય, વી કેન ડુ ઇટ. We may not know the theorems and everything, that is not required, but it's the basic logic. So with
આઈ થિંક ટાઈમ એ આવી જ જાય કે વિથ યોર આઈ સેડ એક્સપિરિયન્સ કે હવે તમે મેન્ટલી કેલ્ક્યુલેટ કરી જ લેશો. Yeah. So that is not a problem. Maths na aave yet you can do it. I don't know whether this question fits the kind of work that you have been doing and are going to do. Ever koi milestones share where you guessed something or you analyzed something and it was like to the point and it gave you a different high, or koi mandi je mathe todati hoy and you would have suggested your clients ke bhai be careful. If you can share some I will actually that time I was working, but I used to analyze independently કે મને એમ જ કે મારું એનાલિસિસ ચાલે છે નથી ચાલતું. અને in 2021 PSU banks પર કોઈ હજી ઇન્વેસ્ટ નહોતું કરતું. ઇટ વોઝ યેટ અ વેરી રિસ્કી થિંગ કે આમાં કોણ નાખશે PNBમાં અને આવા બધા. બટ આઈ વોઝ લાઈક કે ના. અને આઈ ટોલ એટ હોમ કે ખબર નહીં આ એક કર્ણાટકા બેંક છે PNB, it is very good, but it was somehow testing my patience and maybe in 2021 it did not work. અને લાસ્ટ યર ઓનવર્ડ્સ જો અત્યારે સુધી PSU બેંક્સ બધા ચાલી રહ્યા છે, it took time, but I was like there is something happening, there is, કેમ કે ચાર્જ પર લાગે છે કે કરશે કંઈક તો it was just my client was also patiently waiting and he's not with me anymore કેમ કે કંપનીમાં હજી associated છે. But he called me up and he said that madam आपने उस टाइम पे बोला था, I'm yet holding on to it and what should I do because you recommended, I'll come and ask you. And I felt so happy that હજી છે એવા clients જે હું તો I left the company, so I was not in touch with the client, but somehow he called me up and he said that no, you told me in this 2021 and I'm invested and what can I do now? And I said, oh, I'm glad that ત્યારે કંઈક I think 60-70 ચાલતું હતું and it's already doubled, more than doubled, ને હજી પણ હોલ્ડ કરે છે. So it feels happy when the client has made money and the client is happy. That was something કે PSU banksમાં ત્યારે કોઈ કહેતું નહોતું. But I kept it very low because I did not know what I was doing. With that, nobody's talking about PSU banks. ત્યારે કોઈ જ વાત નહોતું કરતું. So like આવું ના થાય કે okay મને મારા ઉપર ઉલટું પડે. But I am happy that eventually it worked and some of them invested. I was not there because compliance issues આવે, but એવું લાગે ચલો કોઈકે તો પૈસા બનાવ્યા. Do you invest? Yes, Obviously. now I do. Yes. Now you do. Yeah, now I have the liberty since I'm not working with some company. With some company. Yes. Okay. So એ બધા limitations પણ આવે જ્યારે તમે કોઈ કંપની સાથે Yes. કામ કરતા હો ત્યારે. અને Right. એ સ્ટોક્સ ના આપી શકે Interesting. જો ક્લાયન્ટ ને કંપની આપે છે. અને બીજા કોઈ સ્ટોક્સ તમને લેવા હોય ઇન્વેસ્ટ કરવા હોય તો યુ હેવ ટુ ટેક અ પરમિશન. સો દેર ઇઝ અ કમ્પ્લીટ ડિફરન્ટ કમ્પ્લાયન્સ ડિપાર્ટમેન્ટ હોય. તો ફિઝિકલ ફોર્મ્સ ભરતા હતા. નાઉ ઇટ માઇટ બી ડિજિટલ, બટ ત્યાં ઘણા બધું હોય કે યુ કેનોટ બાય એવું ચાલતું હોય. Even now as an analyst, if I'm giving something to the client, I cannot buy first and then give it to the client. એટલે એવા બધા compliance rules હોય which is followed. તો જ્યારે અમે SEBI registered હોય, so કોઈ પણ client આવે અને કે અચ્છા SEBI registered છે તો એક અલગ લેવલનો trust build થાય છે. So that is a difference when it's a non-SEBI registered and a SEBI registered. તો મે બી એટ હું હજી કામ જ કરતી હતી અને ત્યારે જ one of my friend he said it just apply for it. આજે નહીં તો પછી તો કામ આવશે. And then when I just left the job, I already had it in my You hand, had so the I could immediately registration, start. Okay. So it turned out to be a very smooth ride. Very smooth transition. હા, કે જો થાય સારા માટે જ થાય છે. એવું થયું કે જે કંપનીમાં કામ કરતા તેના કોઈ ક્લાયન્ટ્સ હવે આવીને તમારી સાથે જ કામ કરે છે? એક બે આવવાના હતા, બટ I was feeling right, okay, I need to be a little loyal and some Because ethical you had worked Yeah. with them. Yeah. કે તમને ત્યાં પણ મળશે જ સારા કોલ, એવું કંઈ નથી. સો ધ પર્સન હુ હેડ કોલ્ડ અપ he said આપકા સબસ્ક્રિપ્શન ક્યાં હે એ પૂછતો. I said as far as it's okay you are there, but it shouldn't be that because of me you are shifting. કેમ કે કશેક પછી કંપનીને પણ ઇશ્યુઝ આવી શકે. સો યુ ડોન્ટ નો, there's a very thin line કે એથિકલ નોન એથિકલ કેવા હશે, અનએથિકલ હશે. તો પછી હતા, બટ આઈ એમ કાઇન્ડ ઓફ આઈ અવોઇડેડ દેટ સિચ્યુએશન. પણ ટચમાં હોય છે લોકો. So before I let you go, I want to ask you that what's the future? તમે તો સ્ટોક માર્કેટના જ્યોતિષ છો, જતા જતા આમ કાંઈક તો અમને શીખવતા જાવ યાર. શીખવાડવામાં તો I can't teach, but I can share Yeah. that
ઇન્વેસ્ટમેન્ટ્સ કરો, યુ ઇન્વેસ્ટ ઇન ઇક્વિટી માર્કેટ. બધાના મ્યુચ્યુઅલ ફંડ્સ હોય છે, ઇટ ઇઝ ફાઇન. એ તમારા એસઆઈપીઝ મંથલી જાય છે, ઇટ્સ એબ્સોલ્યુટલી ઓકે. થોડું ડાયવર્સિફાય કરો, થોડું યુ કેન ઇન્વેસ્ટ ઇન ગોલ્ડ. હવે ડિજિટલ ગોલ્ડમાં પણ ઇન્વેસ્ટ કરી શકો છો. ગોલ્ડના ભાવ સતત ઘટી રહ્યા છે. ગુડ ટુ બાય, નો? પણ પછી વધશે ખરા? વાય નોટ? આઈ રિમેમ્બર આઈ વોઝ સીઈંગ સમથિંગ, મને એક્સપર્ટનું નામ યાદ નથી આવતું, નોટ એન ઇન્ડિયન. હી સ્પેસિફિકલી સેડ ધેટ સિલ્વર ઇઝ ધ થિંગ વેર યુ શુડ ઇન્વેસ્ટ, બાકી બધું ભૂલી જાઓ. વોટ ડુ યુ હેવ ટુ સે અબાઉટ ધેટ? I agree કે silver is shining more, but it can be silver. Commoditiesમાં તમે silver લો, gold લો, you can do it. Metal space છે, એમાં કરી શકો છો. Commodities is a different world. બોલ ગેમ. હા, એટલે ઓપ્શન્સ છે ઘણા. ઇવન કરન્સીઝમાં કે તમે ખાલી ડોલર ઇન્ડેક્સ લો, કે તમે USD INR કરો, or you can take any other currencies also. તો એ પણ કરી ક્રિપ્ટો શકાય. ઇઝ વેરી, what will you say about crypto? Crypto, I am not very much into it. I have not been comfortable કે Yeah, exactly. એટલે એક દિવસ just- સમજી શકે it's gone up, પછી next If I can't see it, I don't want it. exactly. Yeah, so somewhere I hold the same thing, and hence it's like I'm little away કે ભાઈ stay away. તો બહુ છે આપણા પાસે ઓપ્શન્સ ઘણા છે. Yeah. ખબર પડશે પૈસા ઓછા પડે છે કે હવે ઇન્વેસ્ટમેન્ટ્સ કશામાં કરવાના. અને what do you know, what's your take on these બહુ બધી financial services છે where you just log in and you become a member and they'll guide you કે અચ્છા wealth building માટે આ, કે long term માટે આ, અને short term માટે આ. How good, bad or safe or unsafe to take help from a service that's providing One can go in for the this help, services, yeah. as far as they are little like been into the market for few years. અને yeah. સ્પેશિયલી કે એ લોકો અગર ઓનબોર્ડ કોઈ એન્ડિસ ને કરે છે, if they're SEBI registered or not. I think that makes a very big હા, difference. તો ત્યાં એક સેફટી આવી જાય કે ઇટ્સ SEBI registered, એટલે કશે તમને તમારા પૈસા કશે જવાના નથી. તો દેટ ઇઝ વેર આઈ ફીલ કે થોડું કોઈ માર્કેટમાં હોય એનું એક્ઝિસ્ટન્સ ફોર ફ્યુ યર્સ, અને એટલે એક બેઝ હોય, યુ નો ધ કંપની. અને બાકી તમે કોઈ પ્લેટફોર્મ્સ હવે ઘણા બધા છે, ત્યાં પણ અગર એઝ ફાર એઝ SEBI registered analyst છે, ઇટ્સ સેફ. દેટ્સ વોટ આઈ ફીલ. કે તમે લો એના કોલ્સ, યુ ઓબ્ઝર્વ ઇટ. કોઈ લોકો ફ્રી થોડું આપે, દેટ યુ એનરોલ ફોર 1 month ફ્રી, દેન યુ સી. Services તો તમને એકવાર હા, check કરીને, તો yeah. તમે ટ્રાય કરી જુઓ. એન્ડ મે બી જરૂરી નથી કે તમે ઇન્વેસ્ટ કરો જ. યુ ઓબ્ઝર્વ કે કેવું ચાલે છે. મે બી કશે કેવું લાગે કે ચાલ આ મંથ તો ચાલ્યું, નેક્સ્ટ મંથ નહીં ચાલ્યું. બટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે રિસ્કને કેવી રીતના મેનેજ કરે છે, કે અગર ખોટું પડે છે તો So, ક્યાંથી એક્ઝિટ આપે what's છે. their approach? એક્ઝેક્ટલી. સો દેટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ કે કન્સિસ્ટન્સી, ઇન્સ્ટેડ ઓફ સીઈંગ વેરી હાઈ રિટર્ન્સ ઇન વન વે અને પછી નથી મળતું. સો દેટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. Interesting. It was lovely talking to you, Foram. સેમ Thanks હિયર. a થેન્ક lot. યુ સો મચ. Thank you. So, Foram Chheda, બસ છે તો બિઝનેસ છે. ટિપ્સ સાંભળીને બરાબર. ધ્યાન રાખજો અને તમારા પોર્ટફોલિયોને ડાયવર્સિફાય કરજો. એબ્સોલ્યુટલી, યસ. ઓકે, ફરી મળીશું બસ છે તો બિઝનેસ છે માં કોઈ નવા મહેમાન સાથે. થેન્ક યુ. સબસ્ક્રાઇબ કરો ગુજરાતી મિડ ડે. બેલ આઇકોન પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.